काष्ठखंड एटले के लाकड़ानो टुकड़ो ए पूर्वार्ध पाठनो आपणे अभ्यास करवानो छे। प्राचीन भारतीय शिक्षण प्रणाली में गुरु शिष्यना सानिध्यनुं महत्व हतुं। गुरु छे ए शिष्यने पोताना गुरुकुळमां गमे ते स्थळे अने गमे ते स्थाने छे ए ज्ञान आपता हता। पोताना अभ्यासक्रममां नियत करेला अभ्यासक्रम उपरांत पण साहजिक रीते अने आकस्मिक रीते ते पोताना शिष्यने ज्ञान आपता हता। आम शिष्यने पोताना गुरु पासेथी वधुमां वधु ज्ञान मेळवानी तक मळती हती। तो आज एक प्रसंगनो आपणे आजे अभ्यास करवानो छे, जेमां एक गुरु अने शिष्य गंगा नदीना किनारे फरता हता। तेवामां गुरुनी नजर छे ए नदीना पाणीना प्रवाहमां तरता काष्ठखंड एटले के लाकड़ाना टुकड़ा तरफ पड़े छे अने तेने ए पोताना शिष्यने ज्ञान आपवा माटे तैयार थाय छे अने तेना शिष्यने ए बतावे छे के जो बेटा, आ पाणीमां तरतो जे लाकड़ानो टुकड़ो छे ए समुद्रने मळवानुं सौभाग्य धरावे छे, परंतु जो तेना जीवनमां चार विघ्न न आवे तो आ टुकड़ो छे ए समुद्रने प्राप्त थई शकशे। तो पहेलुं विघ्न छे कि जो आ तरतो टुकड़ो ए किनारा परने जे जोडाण छे, जे झारी झाखड़ाओ છે એમાં ફસાઈ ન જાય તો એ સમુદ્રને મળી શકશે। ત્યાર પછી બીજું વિઘ્ન કે લાકડાનો ટુકડો જો પાણીમાં ડૂબી ન જાય, ભાર વધી જવાથી જો એ ડૂબી જશે તો પણ તે સમુદ્રને મળી શકશે નહીં। અને ત્રીજું જે વિઘ્ન છે એ વમળમાં ફસાવું। વમળમાં ફસાવું એટલે કે જે પાણીની અંદર વમળ હોય છે, જેને આપણે ઘૂમરી કહીએ છીએ, એમાં જો એ લાકડાનો ટુકડો ફસાઈ જશે તો એ ગોળ ગોળ ફર્યા કરશે પણ પોતાના પ્રવાહમાં એ આગળ વધી શકશે નહીં। અને ચોથું જે વિઘ્ન છે એ નદીના પાણીનો વિયોગ, એટલે કે જે નદી છે એનો પ્રવાહ જતો હોય છે તો એમાં નદીના જે બે ફાટા પડતા હોય છે એમાં જો સમુદ્ર તરફ જવાના ફાટાને બદલે એ અન્ય દિશામાં જતો રહેશે તો પણ એ સમુદ્રને પ્રાપ્ત થઈ શકશે નહીં। તો આ ઉપરથી ગુરુ છે એ શિષ્યને એ સમજાવવા માગે છે કે આપણે પણ એક લાકડાનો ટુકડો જ છીએ અને આપણું જે જીવન છે જન્મથી લઈને મૃત્યુ સુધીનું તે નદીનો જે પ્રવાહ છે તે છે। તો આપણા જીવનમાં પણ આ ચાર વિઘ્નો ન આવે તો આપણે સુખરૂપી સંસાર સમુદ્રને પ્રાપ્ત કરી શકીએ। તો આ પાઠ છે એ આપણે અહીંયા ભણવાનો છે, જેનું હું તમને ભાષાંતર છે એ ગ્રામર સાથે કરાવીશ, જેની સાથે તમને ગ્રામરનો પણ પરિચય થતો જાય બરાબર અને ગ્રામરનું પુનરાવર્તન પણ થતું જશે। તો ગંગા તીરે, પહેલો જે શબ્દ છે ગંગા તીરે, સાતમી વિભક્તિ એક વચન છે, તીરે એ પ્રત્યે, ગંગા નદીના કિનારા પર, પૂર્વપદ અને ઉત્તરપદની વચ્ચે ના પ્રત્યય છે, ગંગા નદીના કિનારા પર એટલે ષષ્ઠી તત્પુરુષ સમાસ થશે। ગંગા નદીના કિનારા પર એકહ ગુરુઃ, વિશેષ્ય વિશેષણ દસમા ધોરણની અંદર આપણે એક ખાલી જગ્યા પૂછાય છે વિશેષ્ય વિશેષણની, કે વિશેષ્ય પ્રમાણે વિશેષણ મૂકવાનું હોય છે એટલે સંખ્યા છે એ વિશેષણ છે। તો એકહ ગુરુઃ એટલે એક ગુરુ, શિષ્યેણ સહ, સહ સાથે તૃતીય વિભક્તિ આવશે એટલે શિષ્યની તૃતીય વિભક્તિ શિષ્યેણ, શિષ્યની સાથે, વર્તમાન આસીત હાજર હતા, ગંગા નદીના કિનારે એક ગુરુ શિષ્યની સાથે હાજર હતા, સહ જલ પ્રવાહેણ સહ, સહ એટલે તે, અહીંયા વિસર્ગ નથી પણ મેં સહ બરાબર સંધિ છોડેલી છે એનો નિયમ છે કે સહ કે એ સહ સર્વનામ પછી અ સિવાયનો કોઈ પણ અક્ષર આવે પછી એ વ્યંજન હોય કે સ્વર હોય તો વિસર્ગનો લોપ થાય છે। તો અહીંયા જ છે એ વ્યંજન છે તો વિસર્ગનો લોપ થયો છે। સહ જલ પ્રવાહેણ તે પાણીના પ્રવાહ વડે, અહીંયા પણ તૃતીય વિભક્તિ એક વચન છે, જલ પ્રવાહેણ તે, જલ પ્રવાહેણ તે પાણીના પ્રવાહ વડે, નિયમાનમ, નિયમાનમ એટલે લઈ જવાતા, આ નિયમાનમ એટલે લઈ અવાતા, જેમ ગચ્છતિ એટલે જાય છે અને આ ગચ્છતિ એટલે આવે છે તેમ નિયમાન એટલે લઈ જાય છે, આ નિયમાન એટલે લઈ આવે છે, તે પાણીના પ્રવાહની સાથે લઈ જવાતા, કશ્ચન એટલે કોઈક, કાષ્ઠખંડમ એટલે લાકડાના ટુકડાને, દર્શયન એટલે જોઈને, કાષ્ઠખંડ છે એ પણ ષષ્ઠી તત્પુરુષ થશે, લાકડાનો ટુકડો બરાબર, લાકડાના ટુકડાને જોઈને શિષ્યમ આહ, શિષ્યને કહ્યું કે તેણે પાણીના પ્રવાહ વડે લઈ જવાતા કોઈક લાકડાના ટુકડાને જોઈને શિષ્યને કહ્યું, અયમ જલપ્રવાહેણ સહ, અયમ એટલે આ,
જલ પ્રવાહેણ સહ અયમ છે એ લાકડાના ટુકડા કાષ્ટખંડ માટેનું જે વપરાયેલું છે સર્વનામ. અયમ એટલે આ. જલ પ્રવાહેણ સહ ફરી ષષ્ઠી સહ સાથે તૃતીય વિભક્તિ જલ પ્રવાહેણ સહ કે આ લાકડાનો ટુકડો જલ પ્રવાહેણ સહ એટલે પાણીના પ્રવાહની સાથે સમુદ્રમ પ્રાપ્સ્યતિ સમુદ્રને મળશે. પરંતુ ગમન માર્ગે જવાના માર્ગમાં તીરે સંલગ્નતા, તીરે સંલગ્નતા એટલે કિનારા પરનું જોડાણ, ભાર આધિક્યન જલે નિમગ્નતા, ભાર આધિક્યન એટલે ભાર વધી જવાથી જલે નિમગ્નતા એટલે પાણીમાં ડૂબી જવું, આવર્તપાતતા વમળમાં ફસાવું, નદી જલ વિયોગ ચ ઇતિ સંધિ થાય, નદી જલ વિયોગશ્ચેતી છે તો એની સંધિ થશે નદી જલ વિયોગ ચ ઇતિ. નિયમ થશે વિસર્ગના પછી ચ કે છ હોય, વિસર્ગ પછી ચ કે છ હોય તો વિસર્ગનો શ થશે બરાબર. અને અહીંયા અ પછી ઈ સ્વર આવે એટલે એ, એટલે અહીંયા આ રીતે સંધિ થઈ જશે જલ વિયોગ ચ ઇતિ. નદીના પાણીનો વિયોગ ઇતિ ચત્વારઃ વિઘ્નાઃ ન ભવેયુઃ. ઇતિ એટલે આ, ચત્વારઃ એટલે ચાર, ફરી વિશેષ્ય વિશેષણની સંખ્યાવાળી જે આપણને ખાલી જગ્યા પૂછાય છે, ચત્વારઃ વિઘ્નાઃ એટલે ચાર વિઘ્ન ન ભવેયુઃ ન થાય તદા એવ ત્યારે જ, ચાર વિઘ્નો ન થાય ત્યારે જ. ફરી વખત એ પેરેગ્રાફનું ભાષાંતર કે ગંગા તીરે એક હ ગુરુ, ગંગા નદીના કિનારે એક ગુરુ શિષ્યણ સહ વર્તમાન આસીત, શિષ્યની સાથે હાજર હતા. સહજલ પ્રવાહેણ તેણે પાણીના પ્રવાહ વડે નિયમાનમ એટલે લઈ જવા હતા કંચન કાષ્ઠખંડમ કોઈક લાકડાના ટુકડાને દર્શયન એટલે જોઈને શિષ્યમ આહ શિષ્યને કહ્યું અયમ આ જલ પ્રવાહેણ સહ પાણીના પ્રવાહની સાથે સમુદ્રમ પ્રાપ્સ્યતિ સમુદ્રને મળશે. પરંતુ ગમન માર્ગે એટલે જવાના માર્ગમાં તીરે સંલગ્નતા એટલે કિનારા પરનું જોડાણ, ભાર આધિક્યન જલે નિમગ્નતા, ભાર વધી જવાથી પાણીમાં ડૂબી જવું, આવર્તપાતતા એટલે વમળમાં ફસાવું, ચ અને નદી જલ વિયોગ અને નદીના પાણીનો વિયોગ ઇતિ ચત્વારઃ વિઘ્નાઃ આ ચાર વિઘ્નો ન ભવેયુઃ તદા એવ ન થાય ત્યારે જ. ત્યાર પછી ગુરુઃ અગ્રે, ગુરુરગ્રે છે એની સંધિ થશે, ગુરુઃ અગ્રે વિસર્ગની પહેલાં ઓકે આ સિવાયનો સ્વર હોય એટલે ગુરુમાં ઉ સ્વર છે તો જે વિસર્ગ છે એનો ર થઈ જશે અને પાછળ રહેલો જે ભી સ્વર હોય એ સ્વર એમાં ભળી જાય એટલે ર પૂર્ણ થાય. અહીં અ છે એટલે ર પૂર્ણ થઈ ગયો છે બરાબર. આ હોય તો રા થાય. તો ગુરુઃ અગ્રે ગુરુ આગળ શિષ્યમ ઉપદિશતી શિષ્યને ઉપદેશ આપે છે કે ગુરુ શિષ્યને આગળ ઉપદેશ આપે છે કે વયમ સર્વે માનવાહા કે આપણે બધા માણસો અપી એટલે પણ કાષ્ટખંડ ઈવ આપણે બધા માણસો પણ લાકડાના ટુકડા જેવા છીએ એટલે એક રૂપક બનાવ્યું છે મનુષ્યને લાકડાના ટુકડા સાથે સરખાવ્યો છે કે આપણે બધા માણસો પણ લાકડાના ટુકડા જેવા છીએ. અસ્માકમ જીવનમ એવ આપણું જે જીવન છે જન્મથી મૃત્યુ સુધીનો જે સમય છે એ એક નદી છે. અસ્માકમ જીવનમ એવ નદી આપણું જીવન નદી છે. અસ્માકમ છે એ અસ્મદ ષષ્ઠી વિભક્તિ બહુવચનનું રૂપ છે. અસ્માકમ જીવનમ એવ આપણું જીવન જ નદી છે. પરિવાર પ્રવાહ રૂપ આપણો જે પરિવાર છે માતા પિતા ભાઈ બહેન કાકા કાકી એ આપણો પ્રવાહ છે. તત્ર સ્નેહરૂપમ જલમ વહતી ત્યાં સ્નેહરૂપી જળ વહે છે. બધાનો આપણને સ્નેહ મળે છે પ્રેમ વહે મળે છે એ જળ છે. સ્નેહરૂપમ જલમ વહતી ત્યાં સ્નેહરૂપી જળ વહે છે. સ્વકીય પરિવારે જીવનમ જીવંત સ્વકીય પરિવારે એટલે પોતાના પરિવારમાં અહીંયા ફરી સાતમી વિભક્તિ એક વચન ગંગા તીરે પરિવારે એ પ્રત્યે સાતમી વિભક્તિ એક વચન પરિવારમાં જીવનમ જીવંત જીવન જીવતા
काष्ठरूपा लाकड़ा रूपी वयम एटले आपणे सुखपूर्ण संसार रूपम सुखथी भरेला संसार रूपी समुद्रम एटले समुद्र ने अवश्यम प्राप्तुम चोक्कस प्राप्तुम छे हेत्वर्थ कृदन छे तुम इतुम प्रत्याने एटले हेत्वर्थ कृदन थाय तो प्राप्त करवा माटे शक्नु मह एटले समर्थ बनीए के आपणे पण सुखरूपी संसार समुद्रने प्राप्त करवा माटे समर्थ बनीए यदि चत्वारः विघ्नाः न भवन्ति यदि एटले जो चत्वारः एटले चार विघ्नः एटले विघ्न न भवन्ति एटले न थाय तो बराबर फरी वखत गुरु शिष्यने उपदेश आपे छे गुरु शिष्यने आगळ उपदेश आपे छे आपणे बधा माणसो पण लाकडाना टुकडा जेवा छीए आपणुं जीवन ज नदी छे परिवार प्रवाह रूप छे त्यां स्नेह रूपी जळ वहे छे पोताना परिवारमां जीवन जीवता लाकड़ा रूपी आपणे सुखथी भरेला अथवा सुखपूर्ण संसार रूपी समुद्र ने चोक्कस प्राप्त करवा समर्थ बनीए जो चार विघ्न न थाय तो આગળ જીવને કિદૃશ વિઘ્નઃ ભવંતિ ઇતિ એમની સંધિ થશે ભવંતિ બરાબર તી છે એ હસ્વ થઈ જશે અને ઈ હસ્વ હસ્વઈ હસ્વઈ દીર્ઘઈ એ નિયમ એટલે અહીંયા ભવંતિમાં તી દીર્ઘ થઈ ગયો છે કે જીવનમાં કિદૃશ એટલે કેવા વિઘ્નઃ ભવંતિ વિઘ્નો હોય છે જીવનમાં કેવા વિઘ્નો હોય છે ઇતિ શિષ્યમ અપૃચ્છત એમ શિષ્યએ પૂછ્યું ત્યાર પછી આગળ જોઈએ ગુરુઃ સમ ઉપાદિશત ગુરુ સમ ઉપાદિશત એટલે ગુરુએ કહ્યું શિષ્યના પ્રશ્નનો જવાબ ગુરુ આપે છે કે નદીરૂપી જીવન આપણું જે આ જીવન છે નદીરૂપી જે જીવન છે નદીરૂપી જીવને એટલે નદીરૂપી જીવનમાં આહાર નિદ્રા ભય આદય આહાર એટલે ખોરાક નિદ્રા એટલે ઊંઘ ભય એટલે ડર આદય એટલે વગેરે તીરભૂતા સંતિ કિનારા પરનું જોડાણ છે આહાર નિદ્રા ભય જેમ લાકડાના ટુકડાને નદીના પાણીના પ્રવાહમાં કિનારા પરનું જોડાણ છે ત્યાં રહેલા ઝારી ઝાખરાઓમાં એ ફસાઈ જાય છે તે મનુષ્યના જીવનમાં વિઘ્નરૂપ શું છે તો કે આહાર નિદ્રા ભય એ એમના કિનારા પરનું જોડાણ છે તીરેસુ સંલગ્નતા તીરેસુ સપ્તમી વિભક્તિ બહુવચન સુપ્રત્યય બરાબર તીરેસુ એટલે કિનારા પર સંલગ્નતા નામ એટલે જોડાણ એટલે કિનારા પર જોડાણ એટલે આહાર નિદ્રા ભય આદિ નામ નામ આવે એટલે છઠ્ઠી વિભક્તિ બહુવચન કે આહાર નિદ્રા ભય વગેરેના સેવને એટલે સેવનમાં સતતમ પ્રવૃત્તિ સતત પ્રવૃત્તિ કિનારા પરનું જોડાણ એટલે શું તો કે આહાર નિદ્રા ભય વગેરેના સેવનમાં સતત પ્રવૃત્તિ વસ્તુતસ્તુ એમની સંધિ થશે વસ્તુતહતુ વિસર્ગ પછી ત કે થ આવે તો વિસર્ગનો સ થશે દંત્ય સ વસ્તુતહતુ હકીકતમાં તો આહાર આદય સેવનીય ભવંતિ કે હકીકતમાં તો આહાર વગેરેનું સેવન જરૂરી હોય છે ની ઊંઘ પણ જરૂરી છે આહાર પણ જરૂરી છે પણ વધારે પડતું નહીં બરાબર આહારની પણ એક લિમિટ માત્રા હોવી જોઈએ ઊંઘની પણ જો વ્યક્તિ ઊંઘવામાં ખાવા પીવામાં પોતાનો સમય પસાર કરે તો એ પોતાના જીવનમાં આગળ વધી શકે નહીં તો ફરી વખત કે હકીકતમાં તો આહાર વગેરેનું સેવન જરૂરી બને છે તથા અપી છતાં પણ તત્ર સતતમ સંલગ્નતા કે છતાં પણ ત્યાં સતત જોડાણ વિઘ્ન એવ વિઘ્ન જ છે જેમ કહેવાય ને કે ભાઈ અમૃત છે એ સારું છે પણ જો વધારે પ્રમાણમાં અમૃત લઈએ ને તો એ પણ વિષ બની જાય છે તો એ રીતે અહીંયા આહાર જરૂરી છે આપણા શરીરને ટકાવી રાખવા માટે આહાર જરૂરી છે પણ વધારે પડતું એ સારું નથી એવું કહેવા માગે છે કે તત્ર સતતમ સંલગ્નતા વિઘ્ન એવ કે ત્યાં સતત જોડાણ વિઘ્ન જ છે આહાર નિદ્રા ભય આદિ શું શું ફરી વખત સપ્તમી વિભક્તિ બહુવચન આહાર નિદ્રા વગેરેમાં સતત પ્રવૃત્તિરૂપ વિઘ્ન ભવતિ કે સતત પ્રવૃત્તિરૂપ થવાથી વિઘ્ન થાય છે ચ ઇત અને
काष्ठखंड रूपा वयम अने लाकड़ाना टुकड़ा रूपी आपणे सुखरूपम समुद्रम प्राप्तुम न शक्नुमः। सुखरूपी संसार समुद्र ने प्राप्त करवा समर्थ थता नथी। फरी वखत भाषांतर कराई दऊं कि गुरु उपदेश आपता कह्यू, गुरुए उपदेश आपता कह्यू, नदी रूपी जीवन में आहार निद्रा भय वगैरे किनारा परनू जोड़ाण छे। किनारा परनू जोड़ाण एटले आहार निद्रा भय वगैरेना सेवन में सतत प्रवृत्ति। हकीकत में तो आहार वगैरेनु सेवन जरूरी है, छता पण त्यां सतत जोड़ाण विघ्न ज छे। आहार निंद्रा भय वगैरे में सतत प्रवृत्ति रूप थवाथी विघ्न थाय छे। अने लाकड़ाना टुकड़ा रूपी आपणे सुख रूपी संसार समुद्र ने प्राप्त करी शकता नथी। तो विद्यार्थी मित्रों, आजे आपणे पाठ छ जे पूर्वाध छे एमनो अभ्यास करेलो छे। पछीना समय में आपणे पाठ छ उत्तरार्धनो अभ्यास करीशुं। नमस्ते, थैंक यू।